हल्का दबाण रचाय छे। हल्कू दबाण, वादळछाया अने भेजनी
પૃથ્વી સપાટી ઉપર પાછો આવે છે અને પુનઃપ્રાપ્ત આપણે એક ભેજ છે એ પુનઃપ્રાપ્ત આપણે થાય છે અને આ ચક્ર ચાલતું જ રહે છે। આબોહવા અને માનવ જીવન એટલે કે આબોહવાની માનવ જીવન ઉપર કઈ કઈ અસરો થાય છે તે આ પોઈન્ટમાં આપણે જોવાનું છે। કોઈ પણ પ્રદેશની આબોહવાની અસર ખોરાક પોષણ રહેઠાણ વગેરે પર ગાઢ રીતે થાય છે। કે કોઈ પણ પ્રદેશની આબોહવા છે કે આપણે જાણીએ આબોહવા એટલે શું કે લાંબા ગાળાની સ્થિતિ તો એની અસર છે ખોરાક ત્યાંના લોકો વસતા હોય ખોરાક ઉપર પોષાક ઉપર રહેઠાણ ઉપર વગેરે ઉપર અસર જોવા મળે છે। વધુ વરસાદવાળા પ્રદેશમાં ઘરના છાપરા તીવ્ર ઢોળાવવાળા હોય છે જ્યારે ઓછા વરસાદવાળા પ્રદેશમાં મકાન ઓછા ઢોળાવવાળા સપાટ છાપરાવાળા જોવા મળે છે। કે જ્યાં વધુ વરસાદ પડે છે ત્યાંના ઘરના છાપરા કેવા હોય તીવ્ર ઢોળાવવાળા ઢાળેમાં વધારે હોય છે અને જ્યાં ઓછો વરસાદ પડે છે ત્યાં મકાનના છાપરા છે ઓછા ઢાળવાળા આપણે જોવા મળે છે। જે તે પ્રદેશમાં થતા ખેતી પાકો તે પ્રદેશના લોકોના ખોરાકમાં મોટા ભાગે લેવાતા હોય છે। દાખલા તરીકે મેદાની પ્રદેશના લોકો ખોરાકમાં ઘઉં અને પર્વતીય ક્ષેત્રના લોકો ખોરાકમાં મકાઈ લે છે। કે મેદાની પ્રદેશમાં ઘઉંનું ઉત્પાદન વધુ થતું હોય છે એટલે ત્યાં તે લોકો મોટા ભાગે ઘઉંનો ઉપયોગ વધારે થતો કરતા હોય છે અને પર્વતીય પ્રદેશમાં મકાઈનું ઉત્પાદન થતું હોય ખેતીમાં તેથી ત્યાં મકાઈનો વપરાશ વધારે થતો હોય। જે પ્રદેશમાં ઠંડી વધારે હોય ત્યાં લોકો આખું શરીર ઢંકાય તેવા ગરમ ઊની વસ્ત્રોનો ઉપયોગ કરે છે। દાખલા તરીકે લદ્દાખના લોકો કે જે પ્રદેશમાં ઠંડીનું વાતાવરણ વધારે હોય છે ત્યાં તે લોકો શરીરને ગરમ રાખવા માટે ઊની કપડાં વધારે પહેરે છે એટલે આખું શરીર ઢંકાઈ શકે તેના માટે। ગરમ આબોહવા ધરાવતા પ્રદેશના લોકો સુતરાઉ અને ખુલ્લા વસ્ત્રો પહેરો છે। દાખલા તરીકે દક્ષિણ ભારતના લોકો ને જ્યાં ગરમી વધારે પડે છે ત્યાં તે લોકો શું કરે તો સુતરાઉ અને ખુલ્લા વસ્ત્રો વધારે પહેરવાનું પસંદ કરે। ગરમ રણ પ્રદેશના લોકો સતત ઉડતી રેતીથી બચવા માટે માથે રૂમાલ કે કાપડું બાંધે છે। દાખલા તરીકે અરબસ્તાનના લોકો કે જ્યાં રણ પ્રદેશ હોય ત્યાં રેતી ખૂબ જ ઉડતી હોય પવનને લીધે તો કે માથે માથા ઉપર કપડું બાંધે છે તેથી રેતી આંખમાં કે માથામાં જાય નહીં। ગરમ અને ભેજવાળી આબોહવાના ક્ષેત્રોમાં માનવ સ્વભાવ આળસુ છે જ્યારે સમશીતોષ્ણ કટિબંધના પ્રદેશોમાં આબોહવા ઉષ્ણમાં હોવાથી લોકોની કાર્યક્ષમતા વધારે વધુ જોવા મળે છે। જ્યારે ગરમ અને ભેજવાળી આબોહવા હોય ત્યાં માનવનો સ્વભાવ એટલે માણસનો સ્વભાવ કેવો હોય આળસુ હોય અને જ્યાં સમશીતોષ્ણ સમશીતોષ્ણ એટલે બહુ ઠંડુ પણ નહીં ને બહુ ગરમ પણ નહીં એવું તાપમાન હોય ત્યાંની આબોહવા કેવી હોય ઉષ્ણમાં એને લીધે માનવની કાર્યક્ષમતા વધુ હોય છે એટલે કે કાર્ય કરવાની શક્તિ એનામાં વધુ જોવા મળે છે। મોસમી પવનો મોસમી આબોહવાના પ્રદેશમાં વર્ષા ઋતુ સિવાયના સમયમાં વિવિધ સામાજિક પ્રસંગોની ઉજવણીનું પ્રમાણ વિશેષ જોવા મળે છે। કે જ્યાં મોસમ પ્રમાણે આબોહવા બદલાતી હોય તેવા પ્રદેશોમાં શું હોય તો કે વર્ષા ઋતુ સિવાય કે જ્યાં ચોમાસું ન હોય એના સિવાયની ઋતુમાં છે સામાજિક પ્રસંગો છે તેની ઉજવણી છે વધારે પડતું આપણને ત્યાં જોવા મળે છે। વિદ્યાર્થી મિત્રો પાઠ 11 અહીં સુધીનો પોઈન્ટ આપણે જોયો હવે આના પછીના જે